અલ્પેશ કથિરિયા જામીન પર હાલ જેલમાંથી મુક્ત થયો છે। એક તરફ લોકો અલ્પેશ કથિરિયાને આંદોલનના ચહેરા તરીકે જોઈ રહ્યા છે, ત્યારે સુરતના ઉદ્યોગપતિ બટુક મોબલિયાએ પણ જણાવ્યું છે કે અલ્પેશ કથિરિયા ખરો માણસ છે। હાર્દિક પટેલે અત્યાર સુધી અનેક સ્ટેન્ડ બદલ્યા છે અને પોતાના રોટલા શેકવામાં જ વ્યસ્ત રહ્યો છે। તેને સમાજ માટે ક્યારેય વાત નથી કરી। જ્યારે અનામત માટે વાત કરી હોય તો તે માત્ર કથિરિયા જ છે અને તેને જ્યારે પણ માર્ગદર્શન જોઈતું હશે ત્યારે અમે તેની સાથે રહીશું। કે અલ્પેશ કથિરિયા રાઈટ માણસ હતો। હાર્દિક પટેલે એના સ્ટેન્ડ 18 વખત બદલ્યા છે। એને કોઈ અનામત માટેની વાત જ નહોતી। અનામત તો આપવા માટેની એક જ કાર્યકર્તા અને એક જ પાસ કન્વીનર હોય તો અલ્પેશ કથિરિયા હતો। અને હાર્દિક પટેલને તો નવીન નવીન રાજકારણ કરવા માટે અને એના રોટલા શેકવા માટેની વાત હતી। આ સમાજને ગુમરાહ કર્યો છે 3.5 વર્ષ। આ સમાજ એને ક્યારેય માફ નહીં કરે અને અલ્પેશ કથિરિયા ઇઝ ગુડ, એના અમે સ્વાગત કરીએ છીએ આજે અને કાલે અને આવતીકાલે પણ અમે એનું સ્વાગત કરવા માટે તૈયાર છીએ અને આ સમાજને નવી દિશાની રાહ ચીંધવા માટે અમારી સલાહની જરૂરી છે। તો